મારો જન્મ થાય એ પહેલા ઈસવીસન 1853માં ગુજરાતી રંગભૂમિની શરૂઆત થઈ ચૂકી હતી. મારે રંગભૂમિના નટ થવું હતું. એનું આકર્ષણ કોણ જાણે કેમ, આનુવંશિક સંસ્કાર કહો કે પૂર્વીનો કોઈ અજ્ઞાત તંતુ ગણો, મને બાળપણથી હતું. રંગભૂમિની સ્થાપના મુંબઈના શિક્ષિત પારસીઓએ કરી હતી. મારો જન્મ વિસનગરના પ્રસિદ્ધ ગાયક ત્રિભુવનદાસના પુત્ર ભૂધરદાસ તથા પુત્રવધુ કૃષ્ણાના પેટે થયો હતો. અને નાટકમાંથી જે કઈ પૈસા મળે એમાંથી એમનું ગુજરાન ચાલે. આ બધા બહુ કમિટેડ માણસો હશે. એ સિવાય આવું બને એમ કોઈએ પોતાના અંગત લાભ કરતા વધારે કોઈ મંડળી સરસ રીતે કેવી રીતે ચાલે એ માટે કામ કર્યું છે. તો આવા સમયના બેકડ્રોપમાં જે નાટકો આવ્યા એમાં એન્ટરટેનમેન્ટની વેલ્યુ પણ હતી જ, કારણ કે નીતો લોકો જોત નહીં. પણ મેં કહ્યું એમ સમાજ સુધારણા તરફ પણ ઈશારો હતો. નાર જોઈએ જો સીતા સમાન તમારે રામ થાવું ઘટે, નાર જોઈએ જો સીતા સમાન તમારે રામ થાવું ઘટે, રત્ન શોભાવા રત્ન શોભાવા કાજે નિદાન સુનાને ઘડાવું ઘટે, વીજળીની વેલીના ચાહક તમે છો, કોરે મૂકી પૈસા ગુમાન એ રંગે રંગાવું ઘટે, નારે જોઈએ જો નારે જોઈએ જો સીતા સમાન તમારે રામ થારું ઘટે. જયશંકર સુંદરી માર પાછળ મેં મારી આખી જિંદગી કિશનગરમાં ઉમી એટલા શબ્દોમાં તમને કહી આ સાહેબને અમદાવાદ બરોડા બધા નોકરીઓ મળતી પણ છે મારા મા બાપ પહેલાં અને કોઈ આશા કશી આપણે નથી. સુંદરીના નામ પાછળ આપણે કરી દે તો આપણા નામ રૂવાટ અર્થ થઈ જાય. શું બીજે એ ચોકડી ભણેલો માણસ ક્યાં પોખ્યો હશે અને મરી ગયા 75 સાલમાં તો એમ થશે કાલમાં જ ગયા.